હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણા આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીશું નાના મોટા સૌને પ્રિય એવો બ્રેડ અને બટેટાનો નાસ્તો। અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ બ્રેડ બટેટાનો નાસ્તો। તો મિત્રો, આપણે બ્રેડ બટેટાનો નાસ્તો બનાવવા માટે આ મેં 3 નંગ મીડિયમ બટેટા બાફી લીધેલા છે અને એની ઉપરથી છાલ ઉતારી લીધેલી છે। એને આપણે આવી રીતે મેશ કરી લીધેલા છે અને હવે આપણે આમાં જવા દેશું। મિત્રો, આપણે કોઈ પણ બટેટાનો નાસ્તો બનાવવો હોય તો આપણે બટેટા પહેલાં જ બાફી લેવાના છે। આવી રીતે સરસ આપણે મેશ કરી લેવાના છે। હવે એમાં આપણે મસાલો કરી લેશું। તો મિત્રો, એમાં સ્વાદ પ્રમાણે હું અડધી ચમચી જેટલું નિમક નાખું છું। આપણે બટેટા બાફવામાં નાખેલું હોય તો ઓછું નાખવાનું, ટેસ્ટ પ્રમાણે આપણે નાખવાનું છે। અને આપણે જ્યારે આ નાસ્તો બનાવવો હોય, જેટલો બનાવવો હોય એટલું આપણે બટેટાને બાફી લેવાના છે। આ હળદર નાખું છું, આ 1 ચમચી ધાણા જીરું પાવડર નાખું છું। આમાં આપણે વધારે સામગ્રીની જરૂર પણ નથી પડતી અને જલ્દીથી બની જાય છે। આવી રીતે લીલા ધાણા નાખી દઉં છું। અડધા લીંબુના રસને જવા દઉં છું। હવે આને આપણે સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે। આવી રીતે આમાં આપણે 2 થી 3 સામગ્રીથી જ સરસ નાસ્તો બની જાય છે। તો આવી રીતે સરસ મિક્સ કરી લેશું। તો મિત્રો, મેં આવી રીતે સરસ બધું મિક્સ કરી લીધેલું છે અને મિત્રો મેં આમાં 2 નંગ લીલા મરચાં, તીખા લીલા મરચાં આવે એ નાખેલા છે। તમે નાના બાળકો માટે બનાવતા હોય તો એ મરચું નહીં નાખવાનું। તો આવી રીતે સરસ બધું મિક્સ થઈ ગયું છે। હવે આને આપણે સાઈડ ઉપર રાખી દઈશું। મિત્રો, મેં આવી રીતે 3 બ્રેડ લીધેલી છે। આની ઉપર આપણે જે માવો બનાવેલો છે બટેટાનો એને લગાવીશું। ચમચીથી ભાવે તો ચમચીથી, નહીતર આવી રીતે હાથેથી લગાવશો તો પણ ચાલે। બહુ મસ્ત આ નાસ્તો બને છે। તમે બધી સિઝનમાં, 3 સિઝનમાં આ ખાઈ શકો છો। એટલો મસ્ત આ નાસ્તો બને છે। તો આવી રીતે મેં લગાવી લીધેલું છે, બધી બાજુ લગાવી લેવાનું છે। હવે આવી રીતે આપણે 2 બ્રેડમાં પણ લગાવી લેશું। મિત્રો, આવી રીતે મેં 3 બ્રેડ તૈયાર કરી લીધેલી છે। હવે આપણે આને આવી રીતે કટ કરી લેવાની છે। આવી રીતે કટ કરી લેશું। મોટી બ્રેડ લ્યો તો વધારે સારું। આ મેં મોટી બ્રેડ લીધેલી છે। આવી રીતે કટ કરી લીધેલું છે। આપણે હવે આવી રીતે આ 2 બ્રેડના કટ કરી લેશું। તો મિત્રો, આવી રીતે મેં 3 બ્રેડના પીસ કરી લીધેલા છે। તો મિત્રો, હવે આપણે આના ડીપ કરવા માટે સ્લરી તૈયાર કરી લેશું। તો મિત્રો, આ 3 થી 4 ચમચી જેટલો મેં મેંદાનો લોટ લીધેલો છે। તો એમાં થોડું નિમક નાખીશું, થોડું લાલ મરચું પાવડર નાખીશું અને એને સારી રીતે બધું મિક્સ કરી દઈશું। અને થોડી હળદર પણ નાખી દઈશું। આવી રીતે મિક્સ કરી દઈશું। હવે આમાં થોડું પાણી નાખીને સ્લરી તૈયાર કરી લેશું। આવી રીતે વિસ્કરની મદદથી આપણે કરી લેશું। આવી રીતે આપણે
સરસ બધું મિક્સ કરી દઈશું. આપણે આ પતલી કરવાની છે આ સ્લરી. આમાં કોઈ ગાંઠા ના રહેવા જોઈએ એવી રીતે સ્લરી તૈયાર કરવાની છે. તો આમાં થોડું પાણી આપણે હજુ નાખીશું. તો હજી થોડું પાણી નાખીશું. હવે આવી રીતે સરસ આપણી સ્લરી તૈયાર થઈ ગઈ છે. આટલી આપણી સ્લરી તૈયાર કરવાની છે. હવે મિત્રો આને સાઈડ ઉપર રાખી દેશું અને બ્રેડ ક્રમ્સ તૈયાર કરી લેશું. તો મિત્રો આવી રીતે મેં બ્રેડ ક્રમ્સ તૈયાર કરી લીધેલો છે. તો હવે મિત્રો આપણે પહેલાં આમાં ડીપ કરવાનું છે. આવી રીતે ડીપ કરી લેશું સ્લરીમાં. પછી આપણે આવી રીતે એમાં કોટ કરી લેવાનું છે બ્રેડ ક્રમ્સમાં. આવી રીતે સરસ કોટ કરી લેવાનું છે. અને મિત્રો હવે આપણે આને તળી લેવાના છે. તો એના માટે પણ મેં તેલ પણ ગરમ મૂકી દીધેલું છે. તો હવે આપણે આને તળી લેશું. તો મિત્રો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે આને આવી રીતે તળી લેશું. બધા આવી રીતે તળી લેવાના છે. તો મિત્રો આવી રીતે બધા આપણે તળી લેશું. એક બાજુ થઈ જાય એટલે બીજી બાજુ આપણે આવી રીતે પલટાવી લેવાના છે અને એકદમ સરસ ગોલ્ડન થવા દેવાના છે. આપણે હાઈ ફ્લેમ ઉપર જ આપણે આને તળવાના છે. ઉલટ પુલટ કરીને તળી લેવાના છે. તો આવી રીતે આપણે તળી લેશું. આવી રીતે તળાઈ ગયા છે. આપણે આને એક પ્લેટમાં કાઢી લેશું અને આવી જ રીતે બધા પીસને તળી લેશું. તો મિત્રો આવી રીતે મેં બધા પીસને તળી લીધેલા છે. એકદમ સરસ બધા તૈયાર થઈ ગયા છે. તો મિત્રો હું તમને આમાંથી એક કાપીને પણ બતાવું છું. તો મિત્રો કેટલો સરસ આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો મિત્રો હવે આપણે આ એક પ્લેટમાં સર્વ કરી લેશું. ટમેટો કેચઅપ સાથે આપણે સર્વ કરીશું. તો મિત્રો આપણે આ ટમેટો કેચઅપ સાથે સર્વ કરી લીધેલા છે. તો મિત્રો હું તમને એક ઉપરથી કેટલા સરસ ક્રિસ્પી છે એ પણ હું બતાવું છું. તમને અવાજ આવે છે? ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ સોફ્ટ મસ્ત આપણા પીસ તૈયાર થઈ ગયા છે. બ્રેડ બટેટાનો નાસ્તો એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે. તો મિત્રો કેવા લાગ્યા તમને આજે આ બ્રેડ બટેટાનો નાસ્તો? તો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.